How are you? I hope all are fine. Dear student, આપણો કેમેસ્ટ્રીનો આજનો લેક્ચર એમાં આપણે સંદર્ભ ધ્રુવ કેલોમલ વિદ્યુત ધ્રુવ એક્સ્ટ્રા ટોપિક છે નીટનો એની વાત કરીશું. છેલ્લે આપણે લેક્ચર નંબર 10 છે એ જોયો હતો, બરાબર, વિવિધ એક્ઝામ્પલ ને એવું બધું જોયું હતું, બરાબર. હવે એક્સ્ટ્રા ટોપિક નીટના પોઈન્ટ ઓફ વ્યૂ, જેવી રીતે આપણે હાઇડ્રોજન વિદ્યુત ધ્રુવને પ્રમાણિત વિદ્યુત ધ્રુવ તરીકે લઈએ છીએ સ્ટાન્ડર્ડ ઇલેક્ટ્રોન, એવી જ રીતે કેલોમલ વિદ્યુત ધ્રુવ છે એને પણ આપણે સંદર્ભ ધ્રુવ તરીકે લઈ શકાય, બરાબર છે. તો અને હાઇડ્રોજન ધ્રુવ છે એ એટલું કન્વીનિયન્ટ નથી જ્યારે કેલોમલ ધ્રુવ છે એ સ્ટાન્ડર્ડ, બરાબર. તો હાઇડ્રોજન વિદ્યુત ધ્રુવ શા માટે એટલો કન્વીનિયન્ટ નથી પ્રમાણિત વિદ્યુત ધ્રુવ તરીકે લેવામાં, તો એ આપણે જોતા જઈએ. તો પહેલા તો આપણે ટોપિક છે યુઝ ઓફ કેલોમલ ઇલેક્ટ્રોડ એઝ ધ રેફરન્સ ઇલેક્ટ્રોડ, એટલે કેલોમલ વિદ્યુત ધ્રુવનો સંદર્ભ ધ્રુવ તરીકે ઉપયોગ. તો પહેલા તો આપણે જોતા જઈએ ધ યુઝ ઓફ નોર્મલ હાઇડ્રોજન ઇલેક્ટ્રોડ as reference electrode is not convenient due to the following difficulties. એટલે આપણે હાઇડ્રોજન વિદ્યુત ધ્રુવનો સંદર્ભ ધ્રુવ તરીકે ઉપયોગ, બરાબર છે, એ યોગ્ય નથી. શા માટે વધારે યોગ્ય નથી? શા માટે? તો આ નીચેની મુશ્કેલીઓને કારણે. તો તમને ખબર હોય તો હાઇડ્રોજન વિદ્યુત ધ્રુવ H2 gases are difficult to handle, એટલે વિદ્યુત ધ્રુવમાં જે H2 વાયુ હોય ને એને આપણે મેન્ટેન કરી રાખવો મુશ્કેલ હોય, રાઈટ. સેકન્ડ પોઈન્ટ, it is difficult to maintain the H+ ion concentration as 1 molar and the pressure of gas at 1 atmospheric pressure. હાઇડ્રોજન વિદ્યુત ધ્રુવમાં H+ ની સાંદ્રતા આપણે 1 મોલર અને દબાણ છે 1 વાતાવરણ એ પણ મેન્ટેન રાખવું, જાળવી રાખવું મુશ્કેલ હોય. And third point, the electrode is poisoned even by the traces of impurities. બરાબર છે, અમુક અશુદ્ધિઓને કારણે એ વિદ્યુત ધ્રુવ છે, બરાબર છે, એની અસર નાબૂદ થઈ જાય. પોઈઝન નો અર્થ એવો થઈ ગયો એની અસર થઈ નાબૂદ થવી, બરાબર છે, ઝેરીકરણ થઈ જવું. તો આવી મુશ્કેલીઓને કારણે હાઇડ્રોજન વિદ્યુત ધ્રુવને સંદર્ભ ધ્રુવ તરીકે લેવો વધારે યોગ્ય નથી, ટૂંકમાં કન્વીનિયન્ટ નથી. તો hence it is very common to use કેલોમલ electrode as the reference electrode. તેથી ખૂબ જ સામાન્ય રીતે કેલોમલ વિદ્યુત ધ્રુવનો સંદર્ભ ધ્રુવ તરીકે ઉપયોગ થાય. અન્ય વિદ્યુત ધ્રુવનો રિડક્શન પોટેન્શિયલ નક્કી કરવા માટે. તો કેલોમલ વિદ્યુત ધ્રુવની રચના અહીંયા તમારી સામે છે. કેલોમલ વિદ્યુત ધ્રુવની રચના તમે જોઈ શકો છો. આ એક પાત્ર છે. આ પાત્રમાં અહીંયા નીચે સૌથી નીચેના સ્તરમાં મર્ક્યુરી છે, મર્ક્યુરી Hg, અહીંયા Hg2Cl2 છે, બરાબર. આ Hg2Cl2 ની પેસ્ટ, અહીંયા પ્લેટિનમ તાર લગાવેલો છે. આ પ્લેટિનમ તારને અહીંથી પછી કોપરના તાર વડે, આ જે કોપરનો તાર છે પછી અન્ય વિદ્યુત ધ્રુવ સાથે જોડવામાં આવતો હોય. અહીંયા KCl નું દ્રાવણ ભરેલું છે, બરાબર. અને આ જે છે સોલ્ટ બ્રિજ છે, ક્ષાર સેતુ. આ સંદર્ભ ધ્રુવ કેલોમલ વિદ્યુત ધ્રુવ છે એની રચના છે. અને its reduction potentials depends upon the concentration of KCl solution used as given, બરાબર. એટલે આનો રિડક્શન પોટેન્શિયલ છે ને એ પોટેશિયમ ક્લોરાઇડ KCl ની સાંદ્રતા પર આધાર રાખે. કોન્સન્ટ્રેશન ઓફ KCl, એટલે KCl ની જુદી જુદી સાંદ્રતાએ એના પોટેન્શિયલ ડિફરન્ટ હોય. concentration of KCl તો 0.1 normal, તો એનો રિડક્શન પોટેન્શિયલ 0.3338 વોલ્ટ. 1 normal હોય KCl નું દ્રાવણ તો 0.2800 વોલ્ટ હોય. અને સેચ્યુરેટેડ હોય KCl નો સંતૃપ્ત દ્રાવણ તો 0.2415 વોલ્ટ જેટલો હોય. અને ડિપેન્ડ ઓન કોન્સન્ટ્રેશન ઓફ KCl, બરાબર. હવે આપણે આ કેલોમલ વિદ્યુત ધ્રુવ છે એનું રિપ્રેઝન્ટ કઈ રીતે કરાય, એનું સાંકેતિક નિરૂપણ એની વાત કરીએ. ઓકે, તો પછી the electrode represented as, કેલોમલ વિદ્યુત ધ્રુવ એને સાંકેતિક રીતે કઈ રીતે રિપ્રેઝન્ટ કરાય? આ રીતે Hg લિક્વિડ ડેશ Hg2Cl2 સોલિડ જે Hg2Cl2 ની પેસ્ટ ડેશ KCl aqueous,
આ રીતે એને રિપ્રેઝન્ટ કરાય. The electrode is reversible with respect to Cl minus ions. Cl minus ion સાથે વિદ્યુત ધ્રુવ છે એ પ્રતિવર્તી હોય Cl minus ions. બરાબર. When it acts as anode, the half cell reaction is એટલે એ એનોડ તરીકે વર્તતો હોય તો અર્ધકોષ પ્રક્રિયા 2Hg liquid plus 2Cl minus aqueous gives Hg2Cl2 plus 2 electron minus અહીંયા તમે જોઈ શકો Hg2Cl2 plus 2 electron minus અહીંયા આ જે હાફ સેલ છે પોતે અહીંયા તમે જોશો એનોડ તરીકે વર્તે ત્યારે ઓક્સિડેશન પ્રક્રિયા થાય. When it acts as a cathode, the reverse reaction is takes place. જ્યારે કેથોડ તરીકે વર્તતો હોય ત્યારે આનાથી રિવર્સ થઈ જાય પ્રક્રિયા એટલે Hg2Cl2 plus 2 electron gives 2Hg liquid plus 2Cl minus. Okay. Similarly, we have HgCl-KCl electrode prepared by dipping a silver wire in KCl solution. એટલે KCl ના દ્રાવણમાં સિલ્વર તાર ડુબાડી સેમ આવો જ કોષ તૈયાર કરી શકાય. To which a drop of AgNO3 added. એટલે એમાં AgNO3 ના ડ્રોપ્સ એડ કરવામાં આવે એટલે ફોર્મ AgCl ફોર્મ થાય. At 1 molar concentration of Cl minus ions, its E0 is equal to 0.2225 volt. The 1 molar concentration હોય Cl minus ની તો એનો પ્રમાણિત કોષ પોટેન્શિયલ કેટલો થાય 0.2225 વોલ્ટ 0.2225 વોલ્ટ. તો આ હતો સંદર્ભ ધ્રુવ તરીકે કેલમોલ ધ્રુવ. હવે આપણે વાત કરીએ લિક્વિડ જંક્શન પોટેન્શિયલ LJP કોને કહેવાય. ત્યારબાદ જો લિક્વિડ જંક્શન પોટેન્શિયલ LJP લિક્વિડ જંક્શન પોટેન્શિયલ કોને કહેવાય તો એની રચના આ પ્રકારે આખી આ યુ આકારની નળી અહીંયા એક પડદો રાખેલો હોય આ બાજુ કોપર સલ્ફેટ નું દ્રાવણ જેની સાંદ્રતા C1 આ બાજુ કોપર સલ્ફેટ નું દ્રાવણ જેની સાંદ્રતા C2 અહીંયા કોપરના વિદ્યુત ધ્રુવો છે અને અહીંથી કોપર તાર મારફતે જોડવામાં આવે. હવે શું થાય એમાં in concentration cell when two electrolytic solution are directly in contact આપણે સાંદ્રતા કોષ ભણી ગયા હતા કે સાંદ્રતા કોષમાં બે વિદ્યુત વિભાજ્ય દ્રાવણો એકબીજાના સીધા જ સંપર્કમાં હોય ions moves across the junction with different speeds. એટલે આયનો હોય ને એ આ રીતે અહીંયા પડદો રાખેલો જંક્શન ત્યાંથી જુદી જુદી સ્પીડથી મૂવમેન્ટ પામતા હોય. અહીંયા તમે જોઈ શકો કોપર સલ્ફેટનું દ્રાવણ જેની સાંદ્રતા C1 કોપર સલ્ફેટનું દ્રાવણ જેની સાંદ્રતા C2 એટલે અહીંયા વિદ્યુત ધ્રુવો સમાન છે સાંદ્રતા ડિફરન્ટ છે એટલે આ એક પ્રકારનો સાંદ્રતા કોષ જેવો થયો તો ત્યારે શું થાય આયનો છે ને એની મૂવમેન્ટ થાય જુદી જુદી સ્પીડથી. બરાબર. આ જે કહેવાય એ જંક્શન કહેવાય different speeds. As a result, a potential difference is set up the junction. It is called liquid junction potential. એને પરિણામે આ જંક્શન આગળ છે ને પોટેન્શિયલ નો તફાવત જનરેટ થાય પોટેન્શિયલ ડિફરન્સ જેને લિક્વિડ જંક્શન પોટેન્શિયલ કહેવાય. એટલે આયનોની જુદી જુદી સ્પીડ ને મૂવમેન્ટ ને કારણે આ જંક્શન આગળ પોટેન્શિયલ ડિફરન્ટ પોટેન્શિયલ નો તફાવત જનરેટ થાય એને લિક્વિડ જંક્શન પોટેન્શિયલ કહેવાય. બરાબર. હવે the EMF of the cell is હવે આ જે કોષ હોય એનો EMF શું થાય તો the sum of oxidation potential of electrode એટલે એક ઇલેક્ટ્રોડ ના ઓક્સિડેશન પોટેન્શિયલ પ્લસ બીજા ઇલેક્ટ્રોડ નો રિડક્શન પોટેન્શિયલ એટલે રિડક્શન પોટેન્શિયલ ઓફ સેકન્ડ ઇલેક્ટ્રોન બીજા ઇલેક્ટ્રોડ નો રિડક્શન પોટેન્શિયલ એન્ડ LJP લિક્વિડ જંક્શન પોટેન્શિયલ જે તો આવા કોષનો કોષ પોટેન્શિયલ શું હોય તો એક કોષનો ઓક્સિડેશન પોટેન્શિયલ પ્લસ બીજા કોષનો રિડક્શન પોટેન્શિયલ
પ્લસ એલજેપી જે લિક્વિડ જંકશન પોટેન્શિયલ જે જનરેટ થાય એનો સરવાળો એ એનો કોસ્ટ પોટેન્શિયલ કહેવાય. This type of junction generally applied in galvanic cell. આ પ્રકારના જંકશન છે એ સામાન્ય રીતે ગેલ્વેનિક કોષમાં એપ્લાય થાય. ઇઝ ધ સોલ્ટ બ્રિજ. તમને ખબર હોય તો સોલ્ટ બ્રિજ આ પ્રકારની જે ટ્યુબ આકારની નળી હોય which contains salt like KCl. સોલ્ટ બ્રિજમાં તમને ખબર હોય તો KCl, KNO3, એમોનિયમ નાઇટ્રેટ જેવા હોય. એની અંદર ધન આયન અને ઋણ આયનની સ્પીડ ઇક્વલ હોય, ઓલમોસ્ટ ઇક્વલ સ્પીડ હોય. એટલે એના માટેનો E જે લિક્વિડ જંકશન પોટેન્શિયલ 0 લેવામાં આવ્યો. બરાબર છે. આ જે KCl કે એવા ભરેલા હોય પ્લસ તો એના માટેનો લિક્વિડ જંકશન આયનોની સ્પીડ સમાન હોય ને તો એનો E જે છે ને આ E જે એ 0 લેવામાં આવે. E જે is equal to 0 લેવામાં આવે. તો આ થયો લિક્વિડ જંકશન પોટેન્શિયલ. એટલે અહીંયા આપણે ડેફિનેશન આકૃતિ આપેલી છે. બરાબર. આપણે કે એલજેપી રિલેટેડ MCQ આવે તો સોલ્વ થવા જોઈએ. ઓકે. ત્યારબાદ રિલેશન બિટવીન ઇલેક્ટ્રિકલ એનર્જી એન્ડ એન્થાલ્પી ચેન્જ ઓફ અ સેલ રિએક્શન. એટલે વિદ્યુતીય ઊર્જા અને એન્થાલ્પી ફેરફાર વચ્ચેનો સંબંધ. કોષની અંદર જે એન્થાલ્પી ફેરફાર થતો હોય અને ઇલેક્ટ્રિકલ એનર્જી વચ્ચેનો સંબંધ. તો આ રિલેશન છે કઈ રીતે આવે છે? તો ધીસ રિલેશનશિપ follow from Gibbs-Helmholtz according to which એટલે Gibbs-Helmholtz equation પરથી delta G બરાબર delta H plus T del of delta G by delta T at constant P. બરાબર. આ Gibbs-Helmholtz equation છે એના ઉપરથી આપણે રિલેશન ઠારવેલું. તમારા સમીકરણ યાદ રાખવાનું. ઓકે. delta G equal to free energy change of the cell reaction. delta G શું છે? કોષમાં થતો મુક્ત ઊર્જા ફેરફાર. delta H enthalpy change of the cell reaction. એટલે કોષ પ્રક્રિયામાં એન્થાલ્પીનો જે કંઈ બદલાવ થાય એ. આ ઉપરાંત આપણે જાણીએ છીએ but delta G is equal to minus NFE થાય. delta G is equal to so delta G is equal to minus NFE. અહીંયા હું સમીકરણમાં મૂકી દઉં. આ સમીકરણમાં તો delta G બરાબર delta H plus T અહીંયા del minus NFE by delta T at constant P. બરાબર. હવે અહીંયા N અને F જે છે તો જે તે પ્રક્રિયામાં કોન્સ્ટન્ટ હોય, E છે એ ચેન્જ થતો હોય તો કોન્સ્ટન્ટ આપણે બહાર લઈએ તો delta G is equal to delta H minus NFT del E by delta T. એટલે આ અચળ દબાણે છે ને EMF નો ફેરફાર અને તાપમાનનો ફેરફારનો શું છે? આ ગુણોત્તર છે. તાપમાનના અચળ દબાણે તાપમાનના ફેરફાર સાથે કોષ પોટેન્શિયલમાં થતો ફેરફાર છે. હવે અહીંયા ડેલ્ટા G બરાબર -NFE મૂકો, ડેલ્ટા H -NFT del E by delta T at constant P. હવે અહીંયા આ જે છે માઈનસ નિશાની આ બાજુ લઈ જાવ તો આ NFE, આ માઈનસ ડેલ્ટા H, આ માઈનસ માઈનસ પ્લસ. બરાબર. હવે આ NFE તો શું છે? તો NFE ઇલેક્ટ્રિકલ એનર્જી પ્રોડ્યુસ્ડ એટલે વિદ્યુતીય ઊર્જાનું ઉત્પાદન છે. ઇલેક્ટ્રિક તો આના બરાબર લખી શકું ઇલેક્ટ્રિકલ એનર્જી પ્રોડ્યુસ્ડ ઇઝ ઇક્વલ ટુ કેટલી વિદ્યુતીય ઊર્જા ઉત્પન્ન થાય? તો માઈનસ ડેલ્ટા H પ્લસ NFT del E by delta T at constant P. અચળ દબાણ. હવે આ શું રિપ્રેઝન્ટ કરે છે? del E by delta T. તો del E by delta T at constant P represent variation of EMF of the cell with temperature and is called temperature coefficient. એટલે તાપમાનની સાથે આ EMF નો જે બદલાવ છે, વેરિએશન છે એ સૂચવે જેને તાપમાન સહગુણક કહેવાય, ટેમ્પરેચર કોએફિશિયન્ટ ઓફ ધ EMF. એટલે del E એટલે E2 E1, del T એટલે T2. એટલે EMF માં જે વેરિએશન થાય એટલે ટૂંકમાં તફાવત અને del T એટલે તાપમાનનો તફાવત, બેનો ગુણોત્તર ટેમ્પરેચર કોએફિશિયન્ટ કહેવાય. હવે અહીંયા આ સમીકરણ 2 માં જો
ક્યારે ઇલેક્ટ્રિકલ એનર્જી પ્રોડ્યુસ્ડ ઇક્વલ ટુ એન્થાલ્પી ચેન્જ થાય, બરાબર, ત્યારે પોસિબલ બને. તો del E by delta T equal to 0, તો electrical energy produced is equal to enthalpy change of cell reaction. એટલે in equation 2 del E by del T of P equal to 0, તો શું થવાનું? તો electrical energy produced is equal to enthalpy change only. એટલે અહીંયા 0 આવી જાય તો આના બરાબર આ થઈ જાય ને. એટલે જેટલી ઇલેક્ટ્રિક એનર્જી પ્રોડ્યુસ થાય એન્થાલ્પી ચેન્જ માં વપરાય, બરાબર, પ્રક્રિયા ઉષ્માના બદલામાં વપરાય. and EMF of the cell almost does not change with temperature, બરાબર, અથવા એમ કહેવાય તાપમાનના બદલાવ સાથે આ જરા પણ બદલાતો ન હોય. તો હવે જો del E by del T is equal to આ પોઝિટિવ હોય, આ પોઝિટિવ આવે તો શું થવાનું? EMF increases with temperature, electric energy produced greater than enthalpy change. તો આ electrical energy produced is greater than enthalpy change. Okay, if del E by del A of constant P is negative, so electrical energy produced is less than enthalpy change, right? La positive તો electrical energy જે ઉત્પન્ન થાય enthalpy change કરતા વધુ, આ negative તો electrical energy produced is less than enthalpy change. એટલે આ રીતે આપણે અહીંયા del E by del T of P equal to 0 ત્યારે શું થાય? પોઝિટિવ ત્યારે શું થાય? નેગેટિવ ત્યારે શું થાય? આ રિલેશનશિપ જે છે આપણે યાદ રાખીશું. આને માંથી એસરેશન રીઝનમાં MCQ પૂછાયેલા છે. ઓકે, તો આપણે ડેલ્ટા G, ડેલ્ટા H અને ડેલ્ટા S ઓફ a cell reaction એની કેલ્ક્યુલેશન કરવી હોય તો શું? તો ડેલ્ટા G ની કેલ્ક્યુલેશન આપણે આવે છે ડેલ્ટા G બરાબર -NF E સેલ. E સેલ આપણે જાણતા હોઈએ તો ડેલ્ટા G ગણતરી થાય, બરાબર. કેલ્ક્યુલેશન ઓફ ડેલ્ટા S તો ડિરાઇવ્ડ અબવ આપણે હમણાં આગળ ડિરાઇવ કરેલું ડેલ્ટા G બરાબર ડેલ્ટા H -NF T del E by del T constant P. હવે આને આપણે કમ્પેર કરીએ, કમ્પેર વિથ ધીસ ઇક્વેશન ડેલ્ટા G is equal to delta H minus T delta S. ઉષ્માગતિશાસ્ત્રમાં ભણી ગયા તો -T delta S is equal to -NFT del E by del T at constant P. ટેમ્પરેચર T જશે માઇનસ જશે એટલે ડેલ્ટા S બરાબર NF del E by del T at constant P. જો આપણે del E by del T of constant P જાણતા હોઈએ, કિંમત મૂકીએ તો ડેલ્ટા S મળે. હવે અહીંથી ડેલ્ટા G મળી ગયું, અહીંથી ડેલ્ટા S મળી ગયું. એની કિંમત તમે આમાં મૂકો તો તમને ડેલ્ટા H મળી જાય. ઓકે, તો આ રીતે કેલ્ક્યુલેશન થઈ શકે ડેલ્ટા S ની સેલ માટે, બરાબર, કોઈ કોષ પ્રક્રિયાઓ માટે. તો ડિયર સ્ટુડન્ટ, આજનો આ લેક્ચર હતો એમાં આપણે એક્સ્ટ્રા ટોપિકની વાત કરેલી છે નીટના પોઈન્ટ ઓફ વ્યૂ, બરાબર છે. બોર્ડની અંદર આ કોઈ થિયરી નથી, રાઈટ, એટલે MCQ ની અંદર આપી શકે. એમાં આજે આપણે હમણાં આગળનું ઇક્વેશન જોયા del E by del T of P, એમાંથી એસરેશન એન્ડ રીઝનના ક્વેશ્ચન આવેલા છે જે તમારી પાસે સિંગેટની PDF આવશે એમાં જોશો તો પૂછાયેલા છે એસરેશન રીઝનમાં. ઓકે, તો આજના આપણા લેક્ચર નંબર 11 માં અહીંયા સુધી રાખીએ. પછીના લેક્ચરમાં આપણે પાછા ટેક્સ્ટબુક કન્ટેન્ટમાં આગળ વધીશું. ઓકે, ગુડ બાય, ટેક કેર.